ભગવાન કૃષ્ણનું બીજું નામ છે મોહન અને મોહનનો પ્રિય થાળ એટલે મોહનથાળ. આ જ ડિમ્પલ્સ ડિશીસમાં પરફેક્ટ માપ, પરફેક્ટ રીત અને પહેલી વાર જો તમે મોહનથાળ બનાવતા હોય તો પણ ખૂબ જ સરસ રીતે તમારો મોહનથાળ તૈયાર થાય, એ પણ દાણેદાર, ફરસો, મોંમાં જતાં ઓગળી જાય તેવો નરમ અને કોઈ પણ પ્રકારના ફૂડ કલરના ઉપયોગ વગર જે નેચરલી મોહનથાળનો કલર હોય તેવા કલર સાથે, એ પણ માવાના ઉપયોગ વગર અને ખૂબ જ સરળ ટિપ્સ સાથે. જે તમે જોઈ રહ્યા છો તેટલો ફરસો બનશે, નરમ બનશે, અંદરથી દાણેદાર તૈયાર થશે અને કુદરતી કલર સાથે મોહનથાળ તૈયાર થશે. તો ચલો ટ્રેડિશનલ મોહનથાળ બનાવવાની રેસીપી શરૂ કરીએ. એક રિક્વેસ્ટ છે કે જો પરફેક્ટ મોહનથાળ તમારે તૈયાર કરતાં શીખવું હોય તો વિડીયોને બિલકુલ સ્કીપ કરતા નહીં, પરફેક્ટ જોજો તો તમારો મોહનથાળ આ રીતે એકદમ દાણેદાર અને એકદમ ટેસ્ટફુલ તૈયાર થશે. પરફેક્ટ મોહનથાળ તૈયાર કરવા માટે માપ બરાબર હોવું જરૂરી છે. તો હું આજે ઘરની વાટકીથી જ માપ લઉં છું. તો આ એક વાટકીના માપથી 2 વાટકા જેટલો મેં ચણાનો કરકરો લોટ લીધો છે. ગ્રામમાં જોઈએ તો 500 ગ્રામ છે અને કપથી જોઈએ તો 4 કપ જેટલો છે. પણ હા ગાઈસ, લોટ હંમેશા કરકરો લેવાનો છે, તો જ ટ્રેડિશનલ મોહનથાળનો તમને જે ફોર્મ મળવું જોઈએ, જે ટેક્સચર મળવું જોઈએ તે મળશે. હવે આપણે જે વાટકાથી લોટ લીધો છે ને તે જ વાટકાથી 1 વાટકા જેટલી કે 1 વાટકી જેટલી ખાંડ લેશું. કપથી જોઈએ તો 2 કપ જેટલી ખાંડ છે અને ગ્રામમાં જોઈએ તો 400 થી 450 ગ્રામ જેટલી ખાંડ છે. હવે આપણે અહીંયા ઘી લેશું. તો મેં જે વાટકીથી કે જે વાટકાથી લોટ લીધો છે તે જ વાટકાથી 1 વાટકો મેં ઘી લીધું છે. ગ્રામમાં 500 ગ્રામ છે અને કપથી એ 2 કપ જેટલું છે. હવે અહીંયા આપણે લેશું 1/4 કટોરી, મતલબ મેં જે વાટકીથી લોટ લીધો છે ને તેના ચોથા ભાગનું ગરમ દૂધ લેવાનું છે. કપથી અડધા કપ જેટલું છે અને એમએલમાં જોઈએ ને તો 70 થી 80 ml જેટલું ગરમ દૂધ હશે. ખાસ ચેક કરવાનું, દૂધ હંમેશા ગરમ જ હોવું જોઈએ. હવે ધાબો દેવાની હું અલગ રીત બતાવું છું. અહીંયા જે લોટ લીધો છે ને તેમાં પહેલાં 4 ચમચી જેટલું ગરમ દૂધ ઉમેરીશું. સાથે આપણે જે ઘી લીધું છે ને તે 4 ચમચી જેટલું ઘી ઉમેરીશું અને આ ઘી થોડું ગરમ કરી લેવાનું. આપણે જે લીધું છે ને તેમાંથી જ ઉમેરું છું, પણ થોડું ગરમ કરીને પછી લઉં છું, જેથી ધાબો બરાબર દેવાય છે. હવે આ બંને વસ્તુ આ રીતે આપણે મિક્સ કરવાની છે. અત્યારે આપણે 4 ચમચી જ બંને વસ્તુ ઉમેરેલી છે, પણ જરૂર લાગશે તો ફરીથી ઉમેરીશું. હવે કઈ રીતે ખબર પડશે કે વધારે આપણે મોણની જરૂર છે કે નહીં? તો એકવાર તો આ રીતે બધું જ પહેલાં તો મિક્સ કરી દેવાનું. બરાબર એકે એક લોટના કણમાં મોણ અપાઈ જાય પછી તમારે આ રીતે લોટ મુઠ્ઠીમાં બાંધવાનો. જો લોટ મુઠ્ઠીમાં ના બંધાય તો સમજવાનું હજુ આપણે મોણ થોડું ઓછું છે, તો ઉમેરવું પડશે. તો ફરીથી હું 2 ચમચી ઘી અને 2 ચમચી ગરમ દૂધ ઉમેરું છું અને પછી ફરીથી તમારે મિક્સ કરવાનું. મિક્સ કરતાં જો મુઠ્ઠીમાં લોટ ના બંધાય તો ફરીથી ઉમેરવાનું રહેશે. હવે આ રીતે બંને હાથની હથેળીથી ઘસતું જવાનું અને મોણ આપતું જવાનું, જેથી લોટના દાણે દાણામાં મોણ અપાઈ જશે. અને પછી ફરીથી આ રીતે આપણે મુઠ્ઠીમાં લોટ બાંધવાનો. અત્યારે તમે જોઈ શકો છો કે એકદમ સરસ મુઠ્ઠીમાં લોટ બંધાઈ ગયો છે. આ રીતે હું હથેળીમાં ચલાવું છું તો પણ તે તૂટતું નથી, પણ માત્ર અંગૂઠાથી થોડું એને દબાવશું, ટચ કરશું તો એ ભૂકો થઈ જશે. બસ આ પરફેક્ટ નિશાની છે મોણ બરાબર અપાઈ ગયું છે તે. મેં તમને આટલી પરફેક્ટ નિશાની એટલા માટે બતાવી છે કે જે મોહનથાળ તૈયાર થાય ને તે પરફેક્ટ દાણેદાર તૈયાર થાય. દાણેદાર મોહનથાળ તૈયાર કરવા માટે આટલું પરફેક્ટ મોણ આપવું જરૂરી છે. હવે આ લોટને થોડીવાર માટે દબાવી અને 15 મિનિટ સુધી સાઈડમાં રાખી દેવાનો છે, જેથી લોટના કણે કણમાં પરફેક્ટ આપણું જે મોઇશ્ચર છે, મોણ છે તે જતું રહે અને બધો જ દાણો ફૂલી જાય. હવે આપણે જે દૂધ બચ્યું છે ને મોણ આપતા, એ દૂધની અંદર થોડી જાવંત્રી આપણે ઉમેરી દઈશું. આ જાવંત્રી છે ને તે મોહનથાળને ખૂબ જ ટેસ્ટી બનાવે છે અને એક એકદમ સોંધી સુગંધ પણ આવે છે. જનરલી બહાર જે મોહનથાળ મળે છે અથવા તો હવેલીના જે ઢાળામાં મોહનથાળનો પ્રસાદ તૈયાર કરવામાં આવે છે તેમાં પણ આ જાવંત્રીનો ઉપયોગ કરવામાં આવે છે. તો થોડી જાવંત્રીનો કાં તો પાવડર કરીને અથવા તો આ જ રીતે તમે દૂધમાં ઉમેરી દેશો તો દૂધ ગરમ હોવાથી ઓગળી જશે. અને સાથે સારી ફ્લેવર માટે જે આખું જાયફળ હોય ને તેનો 8મો ભાગ આપણે ઉમેરીશું અને લગભગ 10 થી 12 નંગ જેટલી લીલી એલાયચીની ફોતરી કાઢી અને પછી બંને વસ્તુને થોડું અધકચરું વાટી લેશું. મિક્સરમાં ન વાટવું, આ રીતે અધકચરું ખાણી દસ્તારથી વાટી અને પછી દૂધમાં ઉમેરી અને પછી મોહનથાળમાં ઉમેરશો ને તો એકદમ ટેસ્ટી મોહનથાળ લાગશે અને એકદમ સોંધી સુગંધ આવશે. તો અત્યારે આ 3 વસ્તુને દૂધમાં પલાળવા છોડી દીધી છે અને તેને સાઈડમાં રાખી દીધું છે અને
આપણે જોઈએ લોટમાં 15 મિનિટ જેવો સમય થઈ ગયો છે તો મોહનથાળનો દાણો સરસ ફૂલી ગયો છે ને થોડા ગાંઠા પણ થઈ ગયા છે, કારણ કે મોણ આપણે દૂધ અને ઘી બંનેનું મિક્સ કરીને આપ્યું હોય ને એટલા માટે. તો આ રીતે લોટને એકવાર કાણાવાળી ચાળણીથી ચાળી લેવાનું, જેથી લોટના જે મોટા ગાંઠા થઈ ગયા હોય ને તે ઉપર રહી જશે. અત્યારે તમે જોઈ શકો છો થોડા આપણે લોટમાં દાણા થઈ ગયા છે, પણ આ દાણાને ફેંકવાના નથી. થોડું આ રીતે હથેળીની મદદથી દબાવીને પ્રેસ કરીને તમે ચાળશો ને તો બધા દાણા લોટની જેમ ચડાઈ જશે અને બિલકુલ ફેંકવું નહીં પડે. તો અત્યારે તમે જોઈ શકો છો એકદમ સરસ દાણેદાર આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આ લોટમાંથી મોહનથાળ તૈયાર થશે ને તો મોહનથાળ એકદમ દાણેદાર તૈયાર થશે. હવે શું કરવાનું છે, આપણે જે ઘી લીધું હતું ને તે ઘીને આપણે કડાઈમાં લઈ લેવાનું છે અને તે કડાઈને ગેસ ઉપર મૂકી અને આ ઘીને બરાબર ગરમ કરવાનું છે. મોહનથાળ બે રીતે ચીકણો થાય, એક તો લોટ કાચો હોય ત્યારે પણ ચીકણો લાગે અને બીજા નંબરમાં ઘીમાં કોઈ ખરાબી હોય ત્યારે ચીકણો લાગે. તો ખાસ ચેક કરવાનું, ઘીને બરાબર ગરમ કર્યા બાદ જ લોટ ઉમેરવાનો. અને આ રીતે બધો જ લોટ ઉમેર્યા બાદ એક જ ડાયરેક્શનમાં તમારે જ્યાં સુધી આપણા લોટનો કલર ચેન્જ ના થઈ જાય, ચલાવવામાં હલકું ફૂલકું ના થઈ જાય અને આપણો લોટ અને ઘી છે બંને અલગ થવા ના લાગે અને આપણા લોટનું ટેક્સચર થોડુંક ફૂલેલું દેખાવા ના લાગે ને ત્યાં સુધી ચલાવવાનું છે. અત્યારે તમે જુઓ લોટનું ટેક્સચર કેવું છે, ઘી અને લોટ બંને એક જ સાથે નીચેની તરફ જાય છે, બંને અલગ નથી થયા. લોટ પણ પીળાશ પડતો છે અને ઘી પણ છૂટું નથી પડ્યું. આ હું તમને એટલા માટે બતાવું છું કે લોટ શેકાઈ ગયા પછી કેવો કલર હોય છે, કેવું ટેક્સચર હોય છે તેની તમને સમજ આવે. હવે આ રીતે થોડી વાર આપણે ચલાવતા જશું ને તો જેમ જેમ લોટ શેકાતો જશે તેમ ઘીના બબલ્સ થવા લાગશે, લોટ ફૂલવા લાગશે, ઘી અને લોટ છૂટું પડવા લાગશે, ચલાવવામાં સરળતા રહેશે. આ બધી જ નિશાનીઓ છે તે લોટ શેકાઈ ગયા પછીની છે. તો આ રીતે ધીમા ગેસની ફ્લેમ પર શેકવાનો છે, નહીં તો લોટ કાચો રહેશે. મોહનથાળ છે તે લાંબા સમય સુધી સારો તો નહીં જ રહે, પણ દાંતમાં પણ ચીપકશે અને જે ફરસો થવો જોઈએ તે નહીં થાય. અત્યારે લોટ શેકાઈ ગયો છે, તમે બંને વચ્ચેનો ડિફરન્સ જુઓ. પહેલાં કેવું હતું ટેક્સચર, અત્યારે કેવું છે. અત્યારે ચમચામાંથી નીચે ફટાફટ જાય છે, કલર પણ ગોલ્ડન થઈ ગયો છે, ચલાવવામાં પણ હલકું ફૂલકું થઈ ગયું છે અને લોટ ફૂલી ગયો છે. હવે આપણો લોટ શેકાઈ ગયો છે તો જો તમારે માવો ઉમેરવો હોય તો તમે અહીંયા માવો પણ ઉમેરી શકો છો, પણ હું માવાની જગ્યાએ દૂધ ઉમેરું છું. જે દૂધમાં આપણે જાવંત્રી, એલચી ને જાયફળ છે તે પલાળ્યું હતું ને તે પલાળેલા દૂધમાં પહેલાં મસળીને પછી થોડું ઉમેરવાનું. બધું એકસાથે નથી ઉમેરવાનું, થોડું એટલે કે અડધું ઉમેર્યા બાદ આ રીતે ચલાવવાનું. તમે જોઈ શકો છો કે ચલાવતા એકદમ ફીણ ઉપર આવે છે. આ બધા જ ફીણ બેસી ના જાય ને ત્યાં સુધી ધીમા ગેસની ફ્લેમ પર સતત ચલાવવાનું અને પછી જેટલું દૂધ બાકી છે તેટલું ફરીથી ઉમેરવાનું. આ રીતે આપણે જે દૂધ અડધો કપ જેટલું લીધું છે તેમાં થોડું મોણ માટે યુઝ કર્યું ને થોડું આપણે આ રીતે યુઝ કર્યું. આ દૂધ ઉમેરવાથી શું થશે, આપણો જે મોહનથાળનો કલર છે ને તે પહેલાં કરતાં થોડો ડાર્ક થઈ જશે, જેથી કુદરતી રીતે કલર ઉમેર્યા વગર જે મોહનથાળનો કલર હોય ને તે આવશે. તમે જોવો અત્યારે દૂધ ઉમેરતા જ કલર બદલી ગયો છે. અને બીજું કે જે આપણે લોટનો દાણો છે ને તે થોડો ફૂલી જશે, મોટો થઈ જશે અને પરિણામે મોહનથાળ છે તે દાણેદાર તૈયાર થશે. તો દૂધ ઉમેરવાથી આ બે પ્રોસેસ થાય છે. તો હવે આ રીતે બબલ્સ બેસી ગયા છે તો હવે આપણે આ લોટને નીચે ઉતારી લેશું અને નીચે ઉતાર્યા બાદ પણ થોડી વાર આ રીતે સતત ચલાવી અને 50% જેવું આપણું આ બેઝ છે, આ લોટ છે તેને ઠંડો કરવાનો છે. એ ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે ચાસણી તૈયાર કરી લઈએ. તો આપણે જે 1 વાટકી જેટલી કે 400 ગ્રામ જેટલી ખાંડ લીધી છે ને તેમાં અડધું પાણી ઉમેરવાનું, એટલે કે જે વાટકીથી ખાંડ ઉમેરેલી હોય ને તેનું અડધી વાટકી જેટલું આપણે પાણી ઉમેરીશું અને પછી મીડિયમ ગેસની ફ્લેમ પર પહેલાં ખાંડને ઓગાળીશું અને પછી તેમાં 2 થી 2.5 તારની ચાસણી તૈયાર કરશું. વાતાવરણને અનુરૂપ તમારે ચાસણી બનાવવાની. ઠંડી સિઝનમાં મોહનથાળ બનાવતા હોય તો 2 તારની, ગરમીની સિઝનમાં અને ખાસ ચોમાસાની સિઝનમાં કે જેમાં ભેજવાળું વાતાવરણ હોય ત્યારે 2.5 તારની તમારે ચાસણી તૈયાર કરવાની. હવે તમે જુઓ ચાસણી કઈ રીતે તૈયાર થઈ છે, હું તમને નજીકથી બતાવું. એક સાથે 2 થી 2.5 તાર બને છે, મતલબ આ જે ચાસણી છે ને તે પરફેક્ટ તૈયાર થઈ છે. હવે આપણે આ ચાસણી આ રીતે ચેક કર્યા બાદ પરફેક્ટ થઈ ગઈ છે તો નીચે ઉતારી તેને પણ 50% જેવી ઠંડી કરવાની છે. મોહનથાળ બનાવવામાં હંમેશા એક વસ્તુ ધ્યાનમાં રાખવાનું કે લોટ પણ ગરમ ના હોવો જોઈએ અને ચાસણી પણ ગરમ ના હોવી જોઈએ. આ રીતે બંને વસ્તુ 50% જેવી ઠંડી થઈ ગયા બાદ જ મિક્સ કરવાની. તો અત્યારે તમે જુઓ હું લોટને ટચ કરી શકું છું
આ રીતે અડું છું તો પણ મને ગરમ નથી લાગતું, મતલબ હુંફાળું ગરમ છે, બહુ વધારે ગરમ નથી, જેથી હું અડી શકું છું. તે જ રીતે હું ચાસણીને પણ આ રીતે ટચ કરું છું તો બિલકુલ ગરમ નથી લાગતું, મતલબ હુંફાળી ગરમ છે, વધારે ગરમ નથી. બસ આ બંને વસ્તુ આ રીતે થોડું 50% જેવું ઠંડુ થઈ જાય પછી મિક્સ કરી દેવાનું. અને મિક્સ કર્યા બાદ પણ થોડીવાર માટે તમારે ચમચો ચલાવવાનો છે. જેમ જેમ ચલાવતા જશો ને તેમ આપણું બેઝ છે, આપણું આ મિશ્રણ છે, ઘટ થતું જશે. અને તમે જુઓ આ રીતે મિક્સ થતાં ચમચાની ધાર કરશો ને તો એકદમ લાઇટ ગ્રીન કલરની ઝાંય પડશે, શેડ પડશે, જે ઓરિજિનલ જે ટ્રેડિશનલ મોહનથાળ બને ને તેની નિશાની છે. તો હવે આપણે કોઈ પણ ત્રાસ છે, પ્લેટ છે, થોડું ઘી લગાવી અને પછી તેમાં મોહનથાળ આ રીતે તમે પાથરી શકો છો. અત્યારે તમે જુઓ કેટલી શેડ પડે છે, એકદમ લાઇટ ગ્રીન કલરનો, એટલે કે એકદમ આછી લીલા કલરની શેડ પડે છે, જે એકદમ ટ્રેડિશનલ મોહનથાળની નિશાની છે. જે લોકો મોહનથાળ ટ્રેડિશનલી બનાવતા હશે અથવા તો જેને ખબર હશે તે લોકો સમજી ગયા હશે કે આ મોહનથાળ ટ્રેડિશનલ રીતે તૈયાર થયો છે. તો હવે તેને પરફેક્ટ ઠંડો કરીશું. જ્યાં સુધી ઠંડો નહીં થાય ત્યાં સુધી આપણે ચલાવશું નહીં. તો લગભગ 8-10 કલાક જેવો સમય થયો છે, કારણ કે મોહનથાળને સેટ થતાં સમય લાગે છે, ઉતાવળ આમાં ન ચાલે. તો 8-10 કલાક પછી આ રીતે આપણે ટુકડા કરી લેશું. અને તમે જુઓ ઉપર જે ઘી છે ને તે આપણે ઉમેર્યું છે ને તે ઉપર એકદમ લાઇટ ગ્રીન શેડ ઉપર આવ્યું છે, એકદમ લાઇટ યલો કલર પણ છે અને લાઇટ ગ્રીન કલરનો શેડ પણ છે. તે આ રીતે પરત થઈ ગઈ છે, તે ઇન્ડિકેશન આપે છે મોહનથાળ પરફેક્ટ છે, કારણ કે ટ્રેડિશનલ મોહનથાળ ઉપર આ જ રીતે ઘીની પરત આવેલી હોય છે. તમે જુઓ અત્યારે ટુકડા આરામથી બહાર પણ નીકળી જાય છે અને કલર તો એવો આવ્યો છે કે જાણે જોતાં જ ખાવાનું મન થઈ જાય. આ જોતાં કેટલા લોકોને ખાવાનું મન થઈ ગયું એ મને કોમેન્ટમાં બતાવજો. કલર વગર પણ ટ્રેડિશનલ કલર આવ્યો છે એન્ડ એકદમ ફરસો છે, આ રીતે એકદમ ટુકડા થઈ જાય છે અને હાથથી મસળતા ભૂકો થઈ જાય છે. અને ભૂકો થતાં તમે જુઓ કેટલો સરસ દાણો આવ્યો છે આપણા મોહનથાળમાં. તો છે ને પરફેક્ટ ટ્રેડિશનલ મોહનથાળની રેસીપી. તમને મારી આજની આ ટ્રેડિશનલ મોહનથાળની રેસીપી કેવી લાગી તે બતાવવા મને જરૂરથી તમારા ફીડબેક શેર કરજો. મારી મહેનત પસંદ આવે તો લાઇક કરજો અને આવી જ રેસીપીઓ અવનવી ડિમ્પલ્સ ડિશીસમાં હું શેર કરતી હોઉં છું. તો ફટાફટ મેળવવા માટે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. ફરી મળીશું એક નવી જ એન્ડ હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી એન્ડ સ્ટે હેપી.